વાળા અત્યારે હું પંજાબમાં પહોંચી ગયો છું અને જે રાશન બાંટવાનું છે એ રાશન બાંટવા માટે દેખો આ પાણીમાં જાય છીએ અમે અત્યારે ટ્રેક્ટર ભરીને તીથવાથી સાબુદ્દીનભાઈ છે રફીકભાઈ છે જો સાબુદ્દીનભાઈ આગળ ટ્રેક્ટરમાં બેઠા છે આ પાણીમાં ટ્રેક્ટર સિવાય કોઈ વસ્તુ જાય એવી પોઝિશન નથી અત્યારે આમાં ક્યાં હાલું એ નક્કી નથી થતું. આ તો કાયમી વાળા જ્યાં લોકો હોય એને ખ્યાલ હોય રસ્તાની બાકી આ જો ફસલ બધી પૂરી થઈ ગઈ. આ પાકિસ્તાનની બોર્ડર કાંબલા દેખાય છે પાકિસ્તાનની બોર્ડર છે. પાકિસ્તાનની બોર્ડરની બાજુમાં અમે પહોંચી ગયા છીએ. હા એ પૂરે